હાલો દોસ્તો, ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ. ઘણા દિવસ પછી આપણી વચ્ચે પાછો ઉપસ્થિત થયો છો. અમારે પૃથ્વીભાઈ છે. હું છે પૃથ્વી, શાંતિ છે ભાઈ. કેવી મજા આવે? હા, મજા આવે ને. કે સુરત જવું છે? હા, મજા આવે. સુરત નહીં જવું. સુરત નથી જવું? ના. અને બેઠા છે લપતો. ક્યાં નામ હૈ તેરા? ઓર સુનિલ. इस बार काफी बढ़िया है. हमने आश्रम का जो बेस है वो तैयार कर लिया, फिर आगे का एक उपला मार, क्या कहते हैं उसको, फ्लोर बनाने का बाकी है. वाह वाह, ठीक है. अभी बहुत अच्छा काम चल रहा है. कुछ लोग बहुत ज्यादा इंटरेस्ट ले रहे हैं आश्रम बनाए. यहाँ साधु संत तो आएंगे. जब सोशल मीडिया का जो दुरुपयोग हो रहा है यहाँ पे, उसके यहाँ पे दुरुपयोग हो रहा है नहीं, जो इंडिया में जो सोशल मीडिया का नाजायज फायदा उठा रहे, कुछ ज्यादा ही सीख लेते हैं बच्चे, हो रहा कुछ ज्यादा ही पढ़े लिखे लोग भी कुछ समझदारी के बिना ही इंटरनेट का उपयोग कर ले. इसीलिए हमने सोशल मीडिया आश्रम बना रहे हैं हम. और यहाँ पे धर्म का नाम कोई नहीं लेता. यहाँ पे फंसे हुए सबकी सबका मार्गदर्शन किया जाएगा. ऐसे साधु संत आएंगे जो डिजिटलाइजेशन के साथ आपको सिखाएंगे कि क्या करना चाहिए, इंटरनेट का उपयोग किस तरह करना चाहिए. कुछ गलतियां बच्चे कर लेते हैं, फिर फंस जाते हैं, किसी को बोलते नहीं, फिर दवाई लेते हैं, डिप्रेशन में आ जाते हैं. कुछ लोग आसानी से मानते हैं नहीं कि हमसे गलती हुई है, कुछ हमने देख लिया, हम फिर करने को तैयार हो जाते हैं. सोशल मीडिया आपको समझदार, बच्चों को समझदारी के साथ सिखाइए, अपने माँ बाप को सही तरह से बताइए. और आपको ये पता चलना चाहिए कि कुछ छोटी उम्र में टीवी देखकर आप किसी के साथ बुरा करने के साथ चले जाते हैं, क्राइम पेट्रोल देख के. कुछ ऐसी गलतियां होती है क्राइम पेट्रोल जैसे, आप किसी के खून खराब, नशीली दवा या कुछ अच्छे कुछ परेशानी हो तो आप अपने दोस्तों के साथ शेयर करिए, अपने टीचर्स के साथ करिए, अपने बड़ों के साथ बैठिए, वो आपको सोल्यूशन. धर्म अपने माँ बाप, मतलब आपका कहना ऐसा है कि आप सोशल मीडिया का सही से उपयोग कीजिए. वाह वाह. तो ये था सुनील भाई का जो इंटरव्यू था, उसमें सुनील भाई ने बताया कि सोशल मीडिया का आप सही से उपयोग करोगे तो आप बहुत कुछ कर सकते हो. जैसे आप देख रहे हो अभी सोशल मीडिया आश्रम बन रहा है. इंडिया का ऐसा आश्रम जहाँ पूरी दुनिया उसकी नोंद लेगी आज नहीं तो कल, बट अभी उसका काम प्रोसेस में है. आप सब लोगों के साथ और सहकार की वजह से. और अभी साहब हमारे साथ मुकेश भाई सोए हुए हैं. और मुकेश भाई कुछ सुना दो मेरे को आज. शक्तिमान. शक्तिमान नहीं, एक गीत सुना दो. चलो, काफी दिन के बाद आज हम मिले हैं. मंजिले अपनी जगह और रास्ते अपनी जगह, पर मुसाफिर सार नदी तो मुसाफिर क्या करे. नई मंजिले नई पे चलते चलते रुक गए. वाह, मालो निकलो. और अभी बाला तो हमें कुछ दिखा रहे हैं. ये है रोटी बनाने का मशीन और ये हमारा रसोड़ा है. क्या करना है बाला भाई? करना तो ये है, ये यहाँ पत्र पत्रू लगाव पड़ते भाई. हाँ हाँ, डिजिटल फुटना पट्टा लावो पड़ते. बरोबर. તો આજે આપણે એને ફિનિશ કરી દઈએ, માલ સામાન મંગાવી લે. બરોબર ને બાલાભાઈ? તમે સુરત જઈ આવ્યા ને વૈયા આવ્યા? એવડી મોટી જવાબદારી લઈને બેઠા છે તો રોકાવું તો કેમ એ પડશે? તમે જવાબદારીમાં કર્યું હું એટલે બાલા તો બધું જોવું પડે મારે એમ લાગે તમને. બસ વાગી બાકી જા તો ઘણી બધી જવાબદારી સાથે જીવન આવતું છે. આ છે ઇકબાલ કાકો. શું છે ઇકબાલ કાકો? બસ મજામાં છે. પ્રભુજી માટે સવારે નાસ્તો આવ્યો, 8 વાગે અત્યારે જમવાનું તૈયારી છે. હા હા, રોટલી શાક
અને લાડવા છે. બરોબર. નવા નાસ્તા બે દિવસ માટે નાસ્તો છે, નાસ્તો મંગાવવો પડશે. હા હા વાહ. તમારે મારે તમને કંઈ કહેવાય જ નહીં, પૂછાય જ નહીં, તમારે કંઈક મંગાવવાની વાત કરી દઉં. તો ઘણા ટાઈમ પછી સોશિયલ મીડિયા આશ્રમ આવ્યા છીએ, વ્યવસ્થિત નાહી ધોઈને તૈયાર થઈ ગયા છીએ. હવે કન્ટિન્યુ આપણે વર્ક કરીશું. ચોમાસાની થોડીક જ વાર છે એટલે થોડુંક કામ જલ્દી કરવું પડશે. તો કન્ટિન્યુ વિડીયો જોવો અને તમારા દરેક ગ્રુપમાં શેર કરો, ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઈક કરો, શેર કરો અને આમ ચેનલને આમ એટલી ઊંચી કરી નાખો એનું કે સીમા નહીં. આદમી કો દેખીએ સેવ મમરા ખા રહે અભી. હું મમરા ખાઈને દિવસો કાઢો એમ. મમરા ખાઈને દિવસો કાપો કેમ, ચોમા હોય છે એટલે. વાહ. ઓર કુછ કહ્યો કે આજે ક્યાં ખાય ખાય ખાઈને જાડા થયા છો એમ. ખાય ખાઈને જાડા નથી થયા. તો જાડા થઈને ખાધું એમ. વાહ વાહ. બસ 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 એટલે સેવ મમરા ને બધું ખવાય ખરું, પણ બધી વસ્તુ એક કહેવાય ને કે બોડી ઈ એવી વસ્તુ છે કે એ જીવનમાં તમે જ્યાં સુધી જીવો ને ત્યાં સુધી લાસ્ટ સુધી તમને જો કોઈ સપોર્ટ કરતું હોય તો એ તમારું બોડી છે. તો એના માટે તમે સવારે વહેલા ઊભા થાવ, વહેલા નાહી ધોઈ અને કસરત કરો. તમારા બોડીને તમે હેલ્ધી રાખશો તો ઠેઠ સુધી તમારું બોડી તમને સપોર્ટ કરશે અને સારું રહેશે. જ્યારે તમારી પાસે બધું હશે, પૈસા હશે, સગા હશે, બધું જ હશે, પણ જ્યારે તમારું બોડી તમારું કામ નહીં કરતું ને બાલાભાઈ, એ બહુ કહેવાય ને કે બધું જ નકામું લાગશે. એટલે બાલા તો એ કયો તો એ પ્રશ્ન બોલી. હા બોલો ને. બોડી ને છે ને ખાવાય જોઈએ. હા કેટલા ઉભા ગામ ને વહેલા ઉઠવાની સલાહ આપે. તમે ખબર કેટલા વાગે? 8:30 વરે. મારું રેગ્યુલર નો ટાઈમ છે, હું 6 વાગે. એટલે 6 વાગે ઓઢી ને હુઈ જાવ એમ. ઓઢી ને નહીં હુઈ જવાનું બાલુભાઈ, સોરી. 6 વાગે ઉભો છો હાસો અને પાછો રૂમ માં જઈને હુઈ ગયો. આજની વાત છે કેમ કે આજે છોકરો ડ્રાઇવિંગ કરીને આવ્યો હોય તો થોડો ઘણો થાક લાગે હને, સમજ્યા મારી વાત? એને કે ગાડી ઊંચી લઈને કે રાખી છોકરો ને આવ. આ તો ગાડી આંકો દે, ફૂલ એસી માં આવે, ફૂલ ગાડી આકીને આવ્યો. 500 કિલો 700 કિલોમીટર છે. ત્રણ દિવસે ને, ત્રણ દિવસે ત્યાંથી છીએ છે. મારી બતાવો જો તમને સાચું લાગે, મારી બતાવો. કપડા મેલા થાય એટલે કપડા મેલા થાય, માર લાગે ને. લાલ દાદા કેમ છો? સારું છે ને? મજા આવે અહીંયા તમને? અમને તો મજા જ આવે ને તમારે. અરે મજા છે ભાઈ. ખાવા પીવાનું? અરે જલસા છે. હે બજે માવો નથી. નહીં નહીં નહીં. કઈ કેવું છે તમારે? મારે? હા મારે કેવું નથી કઈ, પણ મારે. વાહ. મારે ચા નહીં જવા ને રે, મે અમરું તો આય મારું. કેમ આયા આયા પછી મરશો તો પછી અમે શું કરશું? મને બાયા જ જશે. ના ના બાયાવાન થોડા હોય, મરશો થોડા તમે. હજી તમે હો 200 વર્ષ જીવશો. ના રે ના. કેમ? આશ્રમ બની જાય, નવા આશ્રમ નું ઉદઘાટન તમારે હાથે કરાવવાનું છે. હા.